Hello everyone, myself Krishna Priyanka, faculty of the Knowledge Institute of Nursing, and today we'll learn about the review of the genetics. So the term genetics was introduced by the Patson in 1906. It has been derived from the Greek word gene, which means to become and to grow into. So the genetics introduce કર્યું તો બેટ્સને 1906 માં અને એક ગ્રીક વર્ડ છે કે જેનો મિનિંગ જીનનો મિનિંગ થાય છે ટુ બીકમ કહેતા જ્યાંથી જે ગ્રો થયું છે એ. So જ્યોર્જ મેન્ડલ છે કે જે ફાધર ઓફ ધ જેનેટિક્સ છે. જનરલ કોન્સેપ્ટ છે કે જેનેટિક એટલે કે બ્રાન્ચ ઓફ ધ સાયન્સ વિચ સ્ટડી ધ જીન એન્ડ ધ પેટર્ન ઓફ ધ ઇનહેરિટન્સ ઓફ ધ પર્ટિક્યુલર ડિસીઝ. તો જેનેટિક્સ એક બ્રાન્ચ ઓફ સાયન્સ છે કે જેમાં જીનની સ્ટડી કરવામાં આવે છે કાં તો ઇનહેરિટન્સનું પેટર્ન જે હોય છે એટલે કે ફેમિલીમાં આપણા મધરમાં ગ્રાન્ડ મધરમાંથી મધરમાંથી આપણામાં એ રીતના જે પર્ટિક્યુલર કોઈ ડિસીઝ કન્ડિશન ચાલતી આવી હોય એને સમજવા માટેની એક સ્ટડી કરવામાં આવે છે જેને કહેવામાં આવે છે જેનેટિક. ઇનહેરિટન્સ એટલે કે પાસિંગ ઓફ ધ ફેમિલી એલિમેન્ટ્સ ફ્રોમ વન જનરેશન ટુ ધ નેક્સ્ટ. તો એક જનરેશનમાંથી બીજી જનરેશનમાં આપણે કહીએ છીએ કે લાઈક દાદામાંથી પપ્પામાંથી એમના છોકરામાં. તો એ જનરેશન પ્રમાણે જે પણ ફેમિલિયર જે એલિમેન્ટ્સ બધા એક પછી એક ટ્રાન્સફર થતા હોય છે જેને કહેવામાં આવે છે ઇનહેરિટન્સ. So pattern of the inheritance, human cell contain 23 pairs of chromosome, 22 pairs of autosomal and one pair of the sex chromosome. And that the 23 chromosome inheritance from mother and 23 chromosome from father. If the sex chromosome is XX for the female and XY for the male. So જે woman cell હોય છે એની અંદર 23 pair of chromosome હોય. તો 22 પેર હોય છે ઓટોઝોમલ હોય છે બટ ઓનલી વન પેર એવી હોય છે જે ક્રોમોઝોમલ હોય છે. હવે ક્રોમોઝોમલની અંદર 23 પેર ક્રોમોઝોમલ મધરમાં હોય અને 23 ફાધરમાં હોય. બટ જો કદાચ એમાંથી એક્સ એક્સ હોય તો એ ફિમેલ હશે અને જો એક્સ વાય હોય તો એ મધર મેલ હશે. Definition. So genetics is defined as a branch of medical science which concern with the transmission of the characteristics from parents to the offspring. તો જેનેટિક એ બ્રાન્ચ ઓફ સાયન્સ છે કે જેની અંદર કન્સર્ન જો ટ્રાન્સમિટ કરવાનું જે ટ્રાન્સમિટ થાય છે કે પેરેન્ટ્સમાંથી ઓફસ્પ્રિંગ એટલે કે જે બાળક આવે છે એની અંદર જેટલા પણ જેનેટિક જીન ટ્રાન્સફર થાય છે એની સ્ટડી કરવા માટે. જેનેટિક કાઉન્સેલિંગ એટલે શું? So counseling is a consultation, mutual and interchange and opinion and deliberating together. તો કાઉન્સેલિંગ એક એવું છે કન્સલ્ટેશન કરવામાં આવે છે મ્યુચ્યુઅલ એકબીજા જોડે સમજવામાં આવે છે એકબીજાનો ઓપિનિયન લેવામાં આવે છે અને પછી બધું એક સાથે કરીને એની જોડે કાઉન્સેલિંગ કરવામાં આવે છે. Genetic counseling is a process by which patient or relatives at a risk of an inheritance disorder are advised of the consequential nature of the disorder, the probability of the developing or transmitting it, and the option open to them in management and family planning in order to prevent and avoid it. સો જેનેટિક કાઉન્સેલિંગ એવું હોય છે કે જેની અંદર જે પેશન્ટ હોય છે રિલેટિવ હોય છે એ લોકોને સમજાવવામાં આવે છે કે એ લોકોની અંદર કયા રિસ્ક છે કયા ડિસઓર્ડર છે એમના બાળકની અંદર ઇવન એ ડિસઓર્ડર કેવું છે એ ડેવલપ થશે તો શું પ્રોબ્લેમ ક્રિએટ થશે અને એનું મેનેજમેન્ટ એને પ્રિવેન્ટ કરી રીતના એને અવોઇડ કઈ રીતના કરી શકાય એ બધું જેનેટિક કાઉન્સેલિંગ અંદર સમજાવવામાં આવે છે. So genetic counseling providing the information regarding health and support by the specialist doctor, genetics, a client and person who perform the genetic test. તો જે જેનેટિક કાઉન્સેલિંગ છે એક હેલ્થ કેર પર્સનલ દ્વારા જેને કહેવાય છે જેનેટિક્સ જે ક્લાયન્ટ કોઈ બી ક્લાયન્ટ એના થ્રુ જે સમજાવવામાં આવે છે અને એક પર્સન છે જે જેનેટિક ટેસ્ટ કરી શકે છે. This complex process can be seen from the diagnostic actual estimate risk and supportive aspects. So આ કોમ્પ્લેક્સ પ્રોસેસ છે જેને ડાયગ્નોસિસ કરવામાં આવે છે અને પછી એનું જેનેટિક કાઉન્સેલિંગ કરવામાં આવે છે. Aim of the genetic counseling. So the genetic counseling aim to provide the family with complete and accurate information about the genetic disorder. So જે ફેમિલી હોય કે પર્સન હોય એને કમ્પ્લીટ અને એક્યુરેટ ઇન્ફોર્મેશન આપણે પ્રોવાઈડ કરવાની રહે છે અબાઉટ ધ જેનેટિક ડિસઓર્ડર. Promoting the inform decision to by involve the family members. તો જે ફેમિલી મેમ્બર હોય એને ઇન્વોલ્વ કરવાના આપણા ડિસિઝનની અંદર અને એમને પ્રમોટ કરવાના કે સારું એવું ડિસિઝન લે. ક્લેરિફાઈંગ ધ ફેમિલીઝ ઓપ્શન અવેલેબલ ટ્રીટમેન્ટ ને પ્રોગ્નોસિસ આપણે પેશન્ટને જે ફેમિલી મેમ્બર હશે એ લોકોને એ ટ્રીટમેન્ટ આપણે બતાવવી પડશે ઓપ્શન બતાવવા પડશે કે આમાંથી કઈ કઈ ટ્રીટમેન્ટ તમે લઈ શકો છો ઇવન ક્લેરિફાઈ કરવું પડશે કે શામાંથી કેટલું પ્રોગ્રેસ થશે એક્સપ્લેનિંગ ધ ઓલ્ટરનેટિવ ટુ રિડ્યુસ ધ રિસ્ક ઓફ ધ જેનેટિક ડિસઓર્ડર ઇવન આપણે ઓલ્ટરનેટિવ સોલ્યુશન પણ આપવા પડશે કે કઈ રીતના આપણે જેનેટિક ડિસઓર્ડરને રિસ્ક ઓછા કરી શકીશું ડિક્રીઝ ધ ઇન્સિડન્સ ઓફ ધ જેનેટિક ડિસઓર્ડર તો રિસ્ક હશે ઇન્સિડન્સ તે ઓછા કરીશું રિડ્યુસિંગ ધ ઇમ્પેક્ટ ઓફ ધ ડિસઓર્ડર એ ડિસઓર્ડરની ઇમ્પેક્ટ એટલી બધી ના થાય એની માટેનું પણ આપણે ધ્યાન રાખીશું ફંક્શન ઓફ ધ જેનેટિક કાઉન્સેલિંગ સેશન તો ફર્સ્ટ ઇઝ અ પ્રોવાઈડ ઇન્ફોર્મેશન શું છે આ ડિસઓર્ડર કયો છે અવેબિલિટી ઓફ સોલ્યુશન કયા કયા સોલ્યુશન છે આપણી જોડે
હેલ્પ પર્સન ટુ અન્ડરસ્ટેન્ડ કોપ અપ વિથ હિઝ કન્ડિશન. તો કોઈ પણ પેશન્ટ હશે સાયકોલોજીકલ ઘણો બધો ડિસ્ટર્બન્સ થઈ ગયું હશે, તો આપણે એવા પર્સનને આપણે અન્ડરસ્ટેન્ડ કરીશું અને ઇવન એને કોપ એ કન્ડિશન જોડે કોપ અપ કરવા માટે આપણે એની હેલ્પ કરીશું. ટેસ્ટિંગ ધ રિસ્ક ઓફ ધ રિકરન્સ, અને આ કન્ડિશન ફરીથી બીજી કોઈ ફરીથી ઊભી ના થાય એ માટે આપણે એનું ટેસ્ટ કરીશું કે આવા રિસ્ક ફરીથી ના આવે. ઇન્ડિકેટર્સ ફોર ધ જેનેટિક કાઉન્સેલિંગ. તો આપણે કઈ રીતના ખબર પડશે કે આ પેશન્ટની અંદર જેનેટિક પ્રોબ્લેમ થવાના ચાન્સીસ છે. તો હેરિટેટરી ડિસીઝ ઇન પેશન્ટ ઓફ ધ ફેમિલી. તો પેશન્ટની અંદર કદાચ કોઈ એવા પ્રોબ્લેમ હોય કે જે ફરીથી અહીંયા થાઇરોઇડ હોય કે ડાયાબિટીસ હોય કે કદાચ આ જે ન્યૂબોર્ન બેબી છે એની અંદર આવી શકે છે, બર્થ ડિફેક્ટ હોય કોઈનામાં, કોઈ મેન્ટલ રિટાર્ડેશન હોય, એડવાન્સ મેટર્નલ એજ હોય, અર્લી ઓનસેટ ઓફ કેન્સર ઇન ફેમિલી હોય, મિસકેરેજ થયેલું હોય, માલ ફોર્મેશન હોય, ટેન્ડન્સી ટુ ડેવલપ ન્યુરોલોજીકલ કન્ડિશન. તો આવા બધા જેનેટિક ડિસઓર્ડર કદાચ આપણને ફેમિલીમાં જોવા મળે તો ઇન્ડિકેટર્સ છે કે આવા પેશન્ટને આપણે જેનેટિક કાઉન્સેલિંગ કરવું પડશે, કારણ કે એવા ફેમિલીની અંદર કદાચ આવું બાળક આવી શકે છે. કમ્પોનન્ટ ઓફ ધ જેનેટિક કાઉન્સેલિંગ પ્રોસેસ. સો ઇન્ફોર્મેશન ગેધર કરવાની પહેલા તો પેશન્ટને શું છે, કઈ પ્રોબ્લેમ છે, એમના ફેમિલીમાં શું છે, ડાયગ્નોસિસ કરવાનું, રિસ્ક છે કે નહીં એ જોવાના, ઇન્ફોર્મેશન આપણે આપવાની, સાયકોલોજીકલ અસેસમેન્ટ કરવાનું, કાઉન્સેલિંગ કરવાનું, એ લોકોને ડિસિઝન લેવા માટે હેલ્પ કરવાની અને કન્ટિન્યુઅસ ઓન ગોઈંગ પેશન્ટનું ક્લાયન્ટને સપોર્ટ કરતા રહેવાનું કે જેથી કારણે કંઈ પેશન્ટ સાયકોલોજીકલી ડિસ્ટર્બ ના થાય. સ્ટેપ ઓફ ધ જેનેટિક કાઉન્સેલિંગ. પહેલા ડાયગ્નોસિસ કરીશું, એનો પ્રોગ્નોસિસ જોઈશું કેટલો છે અને ટ્રીટમેન્ટ આપીશું. Who are the genetic counselors? So the postgraduate health professional with the graduate diploma or the master in the genetic counseling and experience in the area of the medical and genetic counseling. A team of the physician, nurse, social worker who undergo the special training in genetic counseling, and many engage themselves in research activity related to field of the medical genetic and genetic counseling. So આ બધા લોકો છે જે genetic counseling કરી શકે છે. What is the role of the genetic counseling? So as a nurse આપણો શું રોલ છે? So genetic counselor use non-directive counseling method to provide the best services to those who need them. તો જેનેટિક કાઉન્સિલરે નોન ડાયરેક્ટિવ કાઉન્સેલિંગ કરવું પડશે, કારણ કે દરેકની પ્રોબ્લેમ અલગ અલગ હોય. હવે બધા જ જોડે એક સરખી વાત કરશે તો દરેક જણ સમજી નહીં શકે, તો દરેકના પ્રોબ્લેમને અકોર્ડિંગ એને વાત કરવી પડશે. To develop a mutual relationship with the client, to understand her or him, to relieve any psychological distress, promote the sense of control and help find solution to the specific problem. તો પેશન્ટની જે પણ હશે એનું ક્લાયન્ટને સમજવું જોઈશે, મ્યુચ્યુઅલ રિલેશનશિપ મેન્ટેન કરવી પડશે, એને સમજવું પડશે, સાયકોલોજીકલ એનો સ્ટ્રેસ ઓછો કરવો પડશે અને દરેક સોલ્યુશનમાં એને હેલ્પ કરવી પડશે. Assess the client's strength, value, need, provide individualized flexibility counseling style to suit to each client need, agenda, development awareness of self, and attend to their own life. The counselor tend to give advice, make decision, influencing, directing, and controlling. As a nurse genetic counselor, the important role they follow up, clarify the information, provide continue support. As a nurse, આપણું શું રોલ છે કે ફોલો અપ લઈશું, ઇન્ફોર્મેશન આપણે ક્લેરિફાઈ કરીશું, પ્રોવાઇડ કન્ટિન્યુઅસ સપોર્ટ, help to decrease the risk of the transmission of the disorder, discuss along with the genetic counselor and family member to alternative arrangement as adoption, artificial insemination, surrogate pregnancy, prenatal diagnosis with the selective abortion, prenatal treatment, curative treatment, gene therapy અને fetal surgery. તો આ બધી જ અહીંયા જે બધી અલગ અલગ અલ્ટરનેટિવ થેરાપી છે એની એ આપણે ડિસ્કસ કરીશું પેશન્ટ જોડે. પ્રી-રિક્વિઝાઇટ્સ ઓફ જેનેટિક કાઉન્સેલિંગ. શું જરૂરી છે જેનેટિક કાઉન્સેલિંગ કરવા માટે? સો ડિટેલ ફેમિલી હિસ્ટ્રી આપણી જોડે હોવું જોઈએ, એક્યુરેટ ડાયગ્નોસિસ આપણી જોડે હોવો જોઈએ, અન્ડરસ્ટેન્ડિંગ ધ મેડિકલ એસ્પેક્ટ ઓફ ધ ડિસઓર્ડર. સો એ ડિસઓર્ડર કેવું છે, નેચર કેવો છે, ટ્રીટમેન્ટ શું કરી શકાય છે, કેટલો બર્ડન વાળો છે, અન્ડરસ્ટેન્ડિંગ ધ ઇનહેરિટન્સ ઓફ ધ પેટર્ન. તો કઈ રીતના ટ્રાન્સફર થાય છે, કઈ રીતના રિકરન્સ છે એનો રિસ્ક, અન્ડરસ્ટેન્ડિંગ ધ સાયકોસોશિયલ ઇમ્પેક્ટ ઓફ ધ ઇન્ફોર્મેશન, એની જે ઇમ્પેક્ટ છે એ કઈ રીતના પડી શકે છે, ટ્રેનિંગ એન્ડ એક્સપિરિયન્સ ઇન કાઉન્સેલિંગ એન્ડ ટેકનિક. તો કઈ રીતે આપણે સારું એવું કાઉન્સેલિંગ પ્રોવાઈડ કરી શકીશું, એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ધ કોન્સેપ્ટ ઓફ ધ હેલ્થ કેર ઇન ધ અપ્રોપ્રિએટ કલ્ચર. જેનેટિક કાઉન્સેલિંગના ઘણા એથિક્સ છે કે રિસ્પેક્ટ ટુ રાઇટ ઇન્ડિવિજ્યુઅલ. તો દરેક ઇન્ડિવિજ્યુઅલની આપણે રિસ્પેક્ટ કરવી પડશે. નોન ડાયરેક્ટિવ એપ્રોચ છે એટલે કે દરેકને એની પ્રોબ્લેમ પ્રમાણે આપણે સમજાવવા પડશે. કે પ્રાઇવસી ઓફ ધ ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ફેમિલી, દરેક ફેમિલી ઇન્ડિવિજ્યુઅલની આપણે પ્રાઇવસી મેન્ટેન રાખવી પડશે. એન્ડ મેન્ટેન ધ કોમ્યુનિકેશન બિટવીન ધ કાઉન્સલર એન્ડ હિઝ ક્લાયન્ટ. તો કોમ્યુનિકેશન એવું સારું આપણે મેન્ટેન કરવું પડશે. So it's all about the review of genetics.